હેલો ફ્રેન્ડ્સ, હું સ્મિતા લીંબળ. તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને માર્કેટ જેવો જ રાજભોગ આઈસ્ક્રીમ. એ પણ એકદમ ઓછી સામગ્રીથી બનાવીશું અને ખૂબ જ ઇઝી રીતથી બનાવીશું. તો રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા દરેક રેસીપીના વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. તો ચાલો આપણે આઈસ્ક્રીમ બનાવવાનું શરૂ કરીએ. આઈસ્ક્રીમ બનાવવા માટે મેં સૌથી પહેલાં 1 લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લીધેલું છે. હવે આપણે તેમાંથી આ રીતે 1 કપ જેટલું દૂધ અલગથી કાઢી લઈશું અને એક મોટું બાઉલ લઈશું, જેમાં આપણે આ રીતે 1 કપ જેટલો રાજભોગ આઈસ્ક્રીમ મિક્સ પાવડર એડ કરીશું. માર્કેટમાં ઘણી ટાઈપના આઈસ્ક્રીમના પાવડર મળે છે, તેમાંથી તમે કોઈ પણ આઈસ્ક્રીમનો પાવડર લઈ શકો છો. અને દૂધને આ રીતે થોડું થોડું એડ કરીને બધું મિક્સ કરી લેવાનું. આ બેટર તૈયાર કરવામાં ઠંડા દૂધનો જ ઉપયોગ કરવો અને ગાંઠા ન પડે તેનું ધ્યાન રાખવાનું છે. તેથી આ રીતે હલાવતા રહેવાનું અને થોડું થોડું દૂધ એડ કરતું જવાનું. હવે આપણો આઈસ્ક્રીમ મિક્સ પાવડર અને દૂધ બંને બરાબર રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે 1 લીટરમાંથી જે વધેલું દૂધ છે તેને આ રીતે ગરમ થવા માટે મૂકી દઈશું. ગેસની ફૂલ ફ્લેમ પર જ દૂધ ગરમ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણું દૂધ ગરમ થઈ ગયું છે અને તેમાં એક ઉફાળો પણ આવી ગયો છે. હવે તેને ચમચાથી આ રીતે ચલાવી લઈશું. ફરીથી આ રીતે દૂધમાં 2-3 ઉફાળા આવે ત્યાં સુધી દૂધને ઉકળવા દેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે જે મિશ્રણ રેડી કરીને રાખેલું છે તે એડ કરી દેવાનું છે. અને ચમચાની મદદથી આ રીતે ચલાવતા રહેવાનું છે. દૂધ નીચે બેસી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમારી પાસે આવું વિસ્કર હોય તો આ રીતે ઝડપથી દૂધને ચલાવી લેવાનું, જેથી દૂધ તળિયે બેસી ના જાય. દૂધને આ રીતે 5 થી 7 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી દૂધ એકદમ ઘટ થઈ જશે. 5 થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. ત્યારબાદ તેમાં આપણે ખાંડ એડ કરીશું. મેં વજનમાં આશરે 200 ગ્રામ જેટલી ખાંડ એડ કરી છે. ફરીથી દૂધને આ રીતે ચલાવી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણા આઈસ્ક્રીમનું બેટર એકદમ સરસ ઘટ થવા માંડ્યું છે. એકદમ ચમચામાંથી આ રીતે પડે તે રીતનું ઘટ દૂધ તૈયાર કરવાનું છે. ત્યારબાદ આપણે કોઈ પણ બ્રાન્ડનો મસાલા દૂધ બનાવવા માટે જે મસાલો માર્કેટમાં મળે છે તે એડ કરવાનો છે. આ દૂધનો મસાલો એડ કરવાથી તમારો આઈસ્ક્રીમ એકદમ ટેસ્ટી
અને તમે માર્કેટનો આઈસ્ક્રીમ પણ ભૂલી જશો તેટલો ટેસ્ટી બનશે. જો ઘરમાં દૂધનો મસાલો અવેલેબલ ન હોય તો તમે કાજુ, બદામ, પિસ્તા અને થોડો એલચી પાવડર તે પણ એડ કરી શકો છો. હવે આ બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરીને ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો આપણું દૂધ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે અને તેનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દૂધને નીચે ઉતારીને આ રીતે ઠંડુ થવા દઈશું. તમે જોઈ શકો છો બેટરને આટલું ઘાટું રાખવાનું છે અને એકદમ ઠંડુ કરવાનું છે. હવે આપણે તૈયાર થયેલ બેટરને એક એલ્યુમિનિયમના વાસણમાં કાઢી લઈશું. એલ્યુમિનિયમના વાસણમાં બેટરને કાઢવાથી ઝડપથી જામી જાય છે. હવે આપણે તેને ઢાંકીને 7 થી 8 કલાક માટે ફ્રીઝરમાં જામવા માટે મૂકી દઈશું. તમે જોઈ શકો છો 7 થી 8 કલાક જેવું થઈ ગયું છે અને આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ રીતે જામી ગયો છે. હવે આપણે આઈસ્ક્રીમને એકદમ ટેસ્ટી અને એકદમ ક્રીમી બનાવવા માટે એક મિક્સર જારમાં આ રીતે એડ કરીશું. અને તેમાં આ રીતે ઘરની જ ફ્રેશ મલાઈ એડ કરીશું. ત્યારબાદ તેને મિક્સર જારમાં થોડી વાર માટે એકદમ પીસી લેવાનું. હવે આપણે જે કન્ટેનરમાં આઈસ્ક્રીમને સેટ થવા માટે મૂકવાનો છે તે રેડી કરી લઈએ. જેના માટે મેં આ એક કન્ટેનર લીધેલું છે. તેમાં મેં કાજુ અને બદામના થોડા ટુકડા એડ કર્યા છે, થોડા ચોકો ચિપ્સ એડ કર્યા છે. ત્યારબાદ જેલી એડ કરીશું. અને થોડી તૂટી ફૂટી એડ કરીશું. આ બધી વસ્તુ એડ કરવી એકદમ ઓપ્શનલ છે. તમારા ઘરમાં જે વસ્તુ અવેલેબલ હોય તે તમે એડ કરી શકો છો. ત્યારબાદ આ બેટરને આપણે આ રીતે એડ કરીશું. ફરીથી બીજા બેટરને પણ આ રીતે હું પીસી લઈને એડ કરી દઈશું. તમે જોઈ શકો છો મલાઈ એડ કરવાથી આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ ક્રીમી બની ગયો છે અને ફૂલાઈ પણ ગયો છે. હવે આપણે ઉપરથી પણ તેમાં થોડા કાજુ બદામ એડ કરીશું. ડ્રાયફ્રૂટ્સ એડ કરવાથી આઈસ્ક્રીમનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે અને મારા બાળકોને ડ્રાયફ્રૂટ્સ ખૂબ જ ભાવે છે, તેથી હું વધારે ડ્રાયફ્રૂટ્સ એડ કરું છું. ત્યારબાદ થોડા ચોકો ચિપ્સ એડ કરીશું. ત્યારબાદ થોડા વ્હાઈટ ચોકો ચિપ્સ એડ કરીશું.
હવે ઉપરથી આઈસ્ક્રીમને થોડું ડેકોરેટિવ બનાવવા માટે થોડી જેલી એડ કરીશું. ત્યારબાદ થોડો દૂધનો મસાલો જે આપણે આઈસ્ક્રીમના બેટરમાં એડ કરેલો હતો તે એડ કરીશું. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને. દેખાવમાં જેવો લાગે છે તેવો એકદમ ટેસ્ટી આઈસ્ક્રીમ બન્યો છે. હવે આપણે ઢાંકણને બંધ કરીને ફ્રીઝરમાં ઓવરનાઇટ માટે આઈસ્ક્રીમને જામવા માટે મૂકી દઈશું. આઈસ્ક્રીમને જામતા 7 થી 8 કલાકનો સમય લાગે છે. તો 8 થી 10 કલાક થઈ ગઈ છે અને આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ જામી ગયો છે. તો બન્યો છે ને એકદમ માર્કેટ જેવો જ આઈસ્ક્રીમ. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો એકદમ સરસ ટેસ્ટી આઈસ્ક્રીમ બન્યો છે અને એકદમ સરસ રીતે જામી પણ ગયો છે. આ રીતે હવે હું આઈસ્ક્રીમને સર્વ કરી લઈશ. જેના માટે મેં આ એક બાઉલમાં આઈસ્ક્રીમને આ રીતે સર્વ કર્યો છે. જો તમે આ રીતે એકવાર આઈસ્ક્રીમ બનાવશો તો વારંવાર બનાવશો, એટલો સરસ બને છે. અને જો તમને મારી રેસિપીઓ ગમતી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.